નમસ્તે પેરેન્ટ્સ એન્ડ સ્ટુડન્ટ. આજે આપણે એવી સિસ્ટમની વાત કરીએ જે સિસ્ટમ બે વસ્તુને મર્જ કરશે. કઈ બે વસ્તુ? એક જે ટ્રેડિશનલ લર્નિંગ સિસ્ટમ છે. ટ્રેડિશનલ લર્નિંગ સિસ્ટમ મીન્સ અત્યાર સુધી જે આપણે જે ભણવાની જે સિસ્ટમો હતી, એજ્યુકેશન સિસ્ટમ હતી, અને ડિજિટલ સિસ્ટમ મીન્સ જે અત્યારે જે નવી સિસ્ટમ આવી છે. સો જે જૂની પેટર્ન ઓફ સિસ્ટમ છે એને નવી પેટર્ન સાથે એક સાથે મર્જ કરવું, એ બેને ફ્યુઝ કરવું, એટલે એકબીજાને એવી રીતે મર્જ કરવું કે જૂની સિસ્ટમ અને નવી સિસ્ટમના જે પોઈન્ટ્સ એક ભેગા થઈને એક ન્યૂ સિસ્ટમ ક્રિએટ થાય. એ જે ન્યૂ સિસ્ટમ ઓફ એજ્યુકેશન છે એ સ્ટુડન્ટને શું હેલ્પ કરશે? તો કે જૂની સિસ્ટમથી સ્ટુડન્ટ સેચ્યુરેટ થઈ ગયા છે, નવી સિસ્ટમ એડોપ્ટ કરવાની છે. આ બે વસ્તુને એક સ્ટુડન્ટને મર્જ કરવા માટે એક નવું ફ્યુઝન ઊભું કર્યું છે. ફ્યુઝન મીન્સ, ફ્યુઝનનો એક શબ્દ કહું ને તો બેના સારા ગુણ ભેગા કરવાના. ધેટ ઇઝ બેસ્ટ વર્ડ ગિવન ટુ ફ્યુઝન. કે ટ્રેડિશનલના જે સારા સારા પોઈન્ટ્સ છે એને આપણે કન્સિડર કરવા છે, ડિજિટલના જે સારા સારા પોઈન્ટ્સ છે એને આપણે કન્સિડર કરવા છે. એ બે પોઈન્ટ્સ ભેગા થશે અને જે નવી સિસ્ટમ બનશે. હું ક્યારનો બોલું છું નવી સિસ્ટમ, નવી સિસ્ટમ. હવે નામ આપું છું સિસ્ટમનું. જે નવી સિસ્ટમ છે ધેટ ઇઝ અવેલેબલ એટ ચાર્વિક એકેડેમિયા. ઓકે, આ ઇન્સ્ટિટ્યૂટ શું કરે છે? આ બે સિસ્ટમના સારા સારા પોઈન્ટ્સને ભેગા કરી અને એક આખી નવી સિસ્ટમ ઊભી કરે છે. કેના માટે? નોટ ઓનલી ફોર સ્ટુડન્ટ, ખાલી સ્ટુડન્ટ માટે જ, ટીચર, સ્ટુડન્ટ અને ડેવલપમેન્ટ બેયના. કેના? ટીચરના અને સ્ટુડન્ટના બેયના. સો ધેટ શું થશે? આ આવું ડેવલપમેન્ટ થાય સ્ટુડન્ટનું, તો જે સ્ટુડન્ટને અત્યારે જે પ્રોબ્લેમ્સ થાય છે કેમાં? ભણવામાં, એ બધા પ્રોબ્લેમ શું થઈ જાય? ધીમે ધીમે સોલ્વ થઈ જાય, સ્ટ્રેસ ઓછો થઈ જાય, સ્ટ્રેસ ફ્રી લર્નિંગ થવા માંડશે છોકરાઓનું. હું અગર મારી વાત કરું તો માય સેલ્ફ સાગર સર કેમેસ્ટ્રી 10 વર્ષથી વધારે ટાઈમથી ભણાવું છું, પણ આ કોઈ મોટી મેટર નથી. નેમ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ અનલેસ મારું વર્ક તમારા સુધી ન પહોંચતું હોય. માય વર્ક વિલ રિફ્લેક્ટ માય નેમ. મારું જે વર્ક છે એના ઉપર તમે મારું નામ યાદ રાખશો. તો એના માટે ડાયરેક્ટલી એક જ વસ્તુ કરી શકું, એક ગ્લિપ્સ આપું છું તમને, એક નાનકડું એક ના કે ઝલક આપું છું તમને. એ ઝલક ઉપરથી તમે જજ કરો અને એક યાદ રાખજો, ઝલકનો મતલબ શું થાય ખબર? ઓરિજિનલ કરતા 2% હોય. સો જે અત્યારે ઝલક આપું છું ઇટ વિલ બી જસ્ટ 2% ઓફ વોટ ધ ઓરિજિનલ ઇઝ. કારણ કે ઝલકનો મતલબ તો એ જ થશે. ઓકે, લેટ્સ ઓરિજિનલ કેવું હશે એ તમે ઇમેજિનેશન કરશો મારી જે ઝલક આપું છું એના ઉપરથી. એક નાનકડો ટોપિક લઈએ અને એવો ટોપિક લઈએ કે જેમાં તમારા બેઝની કઈ જરૂર ન પડતી હોય. ઓકે, એ નાનકડા ટોપિકને આપણે કહીએ 11માંનો એક નાનકડો ચેપ્ટર લઈએ. એ ચેપ્ટરનો ટોપિક એવો લઉં છું કે 10 11માં મર્જ થતો હોય. આપણે એક ચેપ્ટર લઈએ છીએ, ઇંગ્લિશમાં ચેપ્ટર કે શું? સ્ટ્રક્ચર ઓફ એટમ, અને આપણે ગુજરાતીમાં કે પરમાણુનું બંધારણ. આ ટોપિક, આ ચેપ્ટરનો એક નાનકડો ટોપિક લઉં. એ ટોપિક લઈને આપણે એ અન્ડરસ્ટેન્ડ કરવું છે કે ભાઈ આપણે એ ટોપિકમાંથી થિયરી કોન્સેપ્ટમાં કેવી રીતે જવું છે, એ જ ટોપિકમાંથી એમસીક્યુ કોન્સેપ્ટમાં કેવી રીતે જવું છે. નથી આપણે થિયરી લર્ન કરવી અત્યારે, નથી આપણે એમસીક્યુ. આપણો પર્પઝ શું છે? આપણે ટોપિક લર્ન કરવો છે. પછી થિયરીમાં લઈ જવો છે કે એમસીક્યુમાં લઈ જવો છે એ કમ્પ્લીટલી તમારા ઉપર ડિપેન્ડ કરશે. કેવી રીતે? એક એક્ઝામ્પલ લખું છું, એક વર્ડ લખું છું, એને આપણે જસ્ટ ફોકસ કરીએ. એ વર્ડ છે, આ વર્ડને ગુજરાતીમાં લખી શકીએ, પણ આની જે શોર્ટકટ છે ઇંગ્લિશમાં અવેલેબલ છે, એટલે આ રીતે લખું છું. આઇસોટોપ્સ, આઇસોટોન્સ, આઇસોબાર. હોશિયારમાં હોશિયાર છોકરાને કદાચ 3 ડેફિનેશન આવડી જાય. પ્રોબ્લેમ એને જે થાય છે કહું, આ 3 ડેફિનેશન મર્જ થઈ જાય. આની ડેફિનેશન કે આનું એક્સપ્લેનેશન કરવા જાય તો આમાં મર્જ થઈ જાય, આનું ડેફિનેશન કે એક્સપ્લેનેશન આમાં મર્જ થાય. કદાચ ચલો કોઈ હોશિયાર છોકરો જેને ડેફિનેશન આવડી બી ગઈ, ગોખી બી નાખી, તો પણ એ એમસીક્યુ અટેન્ડ કરવામાં પ્રોબ્લેમ થઈ જાય. તો ક્યારેક કેવું થાય, એ થિયરી અટેન્ડ કરી શકે તો એમસીક્યુ નહીં. આપણે અત્યારે શું કરવું છે? આ એક ટોપિક એવી રીતે અન્ડરસ્ટેન્ડ કરવો છે કે શું થાય, તમે એનું એમસીક્યુની અન્ડરસ્ટેન્ડિંગ કરી શકો અને તમે એની થિયોરેટિકલ અન્ડરસ્ટેન્ડિંગ કરી શકો. બહુ સિમ્પલ જાય. આ ટોપિકમાં જ્યારે તમને નામ ગમે ત્યારે સામે આવે, તમારે શું કરવાનું? અહીંયાથી ત્રીજો લેટર કયો છે? તો કે પી છે. પી મતલબ પ્રોટોન. તો અહીંયા પ્રોટોન સરખા છે, અહીંયા પ્રોટોન સરખા છે, બરાબર? આમાં પ્રોટોન સરખા છે. આને જોઈએ આપણે, છેલ્લેથી ત્રીજો લેટર જોવા જાય આપણે તો એન છે, ત્યાં ન્યુટ્રોન સરખા છે. ઓકે, અહીંયાથી ત્રીજો લેટર એ છે એટલે એમાં એટોમિક માસ સરખો છે. ઓકે, જસ્ટ મેં આટલી જ ઝલક આપી તમને. પ્રોટોન સરખા, ન્યુટ્રોન સરખા, એટોમિક. આ પરમેનન્ટલી યાદ રહી જશે હવે તમને.
હવે તમારે ક્યારે આની ડેફિનેશન જોવાની જરૂર નહીં પડે. તમે આની ડેફિનેશન કહો કે આના કોઈ પણ એક્સપ્લેનેશન તમે તમારા વર્ડ્સમાં કરી શકશો. કેવી રીતે? બે સ્પીસીસ એવા લેશો કે જેમાં પ્રોટોન કેવા હશે? સેમ હશે. આમાં બે સ્પીસીસ કેવા લેશો જેના ન્યુટ્રોન સેમ હશે, અને આમાં બે સ્પીસીસ કેવા લેશો જેના એટોમિક માસ સેમ હશે. હવે આ રહી વાત થિયરિટિકલી, કે તમે થિયરીને આન્સર લખી નાખો તમારા વર્ડ્સમાં, કારણ કે તમારો કોન્સેપ્ટ ક્લિયર છે આ શું છે. હવે આમાં તમારે એમસીક્યુ જ્યારે આવશે ત્યારે એમસીક્યુ જોવો હોય તો એ પોસિબલ થાય. આવી રીતે લખ્યું હોય 1H1 હાઇડ્રોજન, 1H2 ડ્યુટેરિયમ, 1H2 ટ્રિટિયમ. તમને ખબર છે પ્રોટોન સરખા એટલે નીચે પ્રોટોન્સ બધા સરખા છે. ચાર ઓપ્શન હોય તમારી સામે અને ક્વેશ્ચન પૂછે તમને આમાં કેના પ્રોટોન સરખા છે, તમારે આઇસોટોપ્સ વાંચી ડાયરેક્ટલી ત્યાં લાસ્ટ થર્ડ લેટર જોઈને નક્કી કરી લેવાનું પ્રોટોન સરખા. ન્યુટ્રોન્સની વાત કરીએ એવી રીતે ન્યુટ્રોન માટે કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન 14, 15, 16, 6, 7, 8. ન્યુટ્રોન્સ કેવી રીતે મારી ખબર હોવી જોઈએ. ઉપર માસ છે, નીચે નંબર, માસ માઇનસ નંબર, માસ માઇનસ નંબર, અહીંયા પણ માસ માઇનસ નંબર. બધામાં તમે માસ માઇનસ નંબર કરશો એટલે n ની વેલ્યુ આવશે 8. ન્યુટ્રોન સરખા બધામાં. આવી જ રીતે એટોમિક માસની વાત કરીએ તો લાસ્ટ થર્ડ લેટર કયો છે? 8. એટલે એટોમિક માસ સરખા થાય. પોટેશિયમ લઈએ, કેલ્શિયમ લઈએ, 49 અને બેના માસ સરખા. આ તો એક નાનકડો ટોપિક લીધો, નાનકડા ટોપિકની નાનકડી ડેફિનેશન જ કરાવી છે. હજી ઓરિજિનલ એક્ઝેક્ટ ટોપિક મેં શું કીધું હતું સ્ટાર્ટિંગ ઓફ ધ વિડીયોમાં, એક ઝલક, એક ગ્લિપ્સ બતાવું છું કે હાઉ યુ શુડ લર્ન બાય મિક્સિંગ ઓફ ધીસ ટ્રેડિશનલ સિસ્ટમ એન્ડ ડિજિટલ સિસ્ટમ જે લર્નિંગની છે. ઓકે, આ બધું અવેલેબલ હશે ત્યાં એટ ચાર્વિક એકેડેમિયા. વિદ્યાર્થી મિત્રો, તમારા આ સબ્જેક્ટનો તમે આ લાઈવ ડેમો લેક્ચર્સ કે જે તમારા એ સબ્જેક્ટમાં એકદમ ઇમ્પોર્ટન્ટ ટોપિકનો તે આપણે જોયો, આપને પસંદ પણ આવ્યો હશે. અમે અહીંથી જ અટકી જતા નથી. આ તો એક ચાર્વિક એકેડેમિયાના સાગરમાંથી અમે તમને એકદમ સમજો ને કે ગાગર, આપણે કહીએ ને સાગરમાંથી ગાગર જેવું દેખાડ્યું તમને. આ સિવાયના તમારા જે બધા જ સબ્જેક્ટ છે એના પણ આવા જ નિષ્ણાંત ફેકલ્ટીઝ અમારી સાથે છે. તમને ચાર્વિક એકેડેમિયા આ સિવાય પણ શું શું ઓફર કરશે એ પણ હું તમને કહી રહ્યો છું. આ સાથે જ તમને એકેડેમિક યર દરમિયાન આ જે દરેક ફેકલ્ટીઝના આવા લેક્ચર્સ છે એ તમારા આખા એકેડેમિક યર દરમિયાન તમને તમારા એકાઉન્ટમાં લાઈવ જોવા મળશે થ્રુ આઉટ તમારા એકેડેમિક યર દરમિયાન. આ ઉપરાંત આ અમારું એક યુનિક એમ કહી શકાય કે હજી સુધી કોઈ આવું ઇનિશિયેટિવ લીધું નથી. આપનું કોઈ પણ લેક્ચર્સ લાઈવ, વેધર એ તમારું લાઈવ ક્લાસરૂમમાં લેવાનું હશે કે ઓનલાઈન લેક્ચર્સ, આ બધા જે કંઈ પેન્ડેમિક આવ્યા એ દરમિયાન કંઈ પણ આવું કંઈ નવા ઇશ્યુ આવ્યા તો ઓનલાઈન લેક્ચર્સ પણ જે પણ લેવાના હશે એ તમારા થ્રુ આઉટ એકેડેમિક યર દરમિયાન તમારા એકાઉન્ટ ઉપર તમને લાઈવ જોવા મળશે. સેકન્ડ, અમે નવી ઓફર તમને શું આપીએ છીએ? બધી જ ઇન્સ્ટિટ્યૂટમાં આપને ખબર જ છે કે દરેક ચેપ્ટર અને ટોપિક વાઇઝની ટેસ્ટો નોર્મલી લેવાય જ છે. તો ચાર્વિક એકેડેમી આપણને જેમ લેક્ચર્સમાં એક યુનિક ઓફર કરે છે એમ એક્ઝામમાં પણ તમને એક યુનિક ઓફર આપવાનું છે. તમારી એક્ઝામ જેમ કે નીટ છે પેન પેપર બેઝ છે, જેડબલઈ છે એ તમારી ઓનલાઈન કોમ્પ્યુટર બેઝ છે. તો અમે આ બંને એક્ઝામની અંદર તમારી કોઈ પણ પેન પેપર બેઝ એક્ઝામ હશે કે ઓનલાઈન એક્ઝામ હશે, એ બંને એક્ઝામમાં તમારા દરેક ચેપ્ટર ટોપિકની જ્યારે જ્યારે એક્ઝામ લેવાશે ત્યારે તમને ઇન ડેપ્થ એનાલિસિસ પણ આપીશું. અને આ એનાલિસિસ તમારો ટાઈમ, તમારી દરેક જે કંઈ તમારી સાથે સ્ટુડન્ટ છે એ બધાની એક એનાલિસિસ રિપોર્ટ પણ એ પણ આપશે કે તમે કેટલો ટાઈમ દરેક ક્વેશ્ચનમાં કાઢ્યો છે, બીજા સ્ટુડન્ટે કેટલો ટાઈમ ક્વેશ્ચનમાં કાઢેલો છે, કયા ટોપિક કે કયા ચેપ્ટર્સમાં તમે વધારે વીક છો. તો એ વીક ચેપ્ટર ટોપિકને અમે અમારી ફેકલ્ટીઝ પોતે જ ડાયરેક્ટ આ એનાલિસિસના રિપોર્ટ્સ ઉપરથી તમને એક્સ્ટ્રા ડાઉટ સેશનમાં પણ સોલ્વ કરાવશે અને જરૂર પડશે તો એના વિડિયો રેકોર્ડ્સ બીજા એક્સ્ટ્રા બનાવી અને તમારા એકેડેમિક યર દરમિયાન તમને એ તમારા એકાઉન્ટ્સમાં જોવા મળે એવી પણ અમે તમને આખી એક સિસ્ટમ તમને આપીશું. વિદ્યાર્થી મિત્રો, મેં તમને એક
અમારા એક્સક્લુઝિવ ફેકલ્ટીઝનો પણ પોઈન્ટ તમને સમજાવ્યો, સાથે સાથે ઓનલાઈન અને ઓફલાઈનમાં તમને જે લેક્ચર્સ બધા છે એ તમને લાઈવ મળવાના છે એ પણ સમજાવી દીધું, એક્ઝામનો પણ એક યુનિક પોઈન્ટ આપી દીધો. આ સિવાય જ્યારે પણ તમે અમારી સાથે જોડાવા આવશો ત્યારે તમને 7 days ફ્રી ડેમો લેક્ચર પણ આપવામાં આવશે. ત્યારબાદ આપે અમારી સાથે જોડાવાનું રહેશે. તમે પ્રિસાઇઝ ચેક કરી શકશો કે ચાર્વિક એકેડેમિયામાં યુનિક આ 2 પોઈન્ટ તો મેં જસ્ટ તમને એક્સપ્લેન કર્યા, પણ આ સિવાય પણ ઘણું બધું છે. તો હું આશા રાખું તમે આવશો અને જોડાશો. આ ઉપરાંત તમને કહી દઉં કે આવા ડિજિટલ સેટઅપમાં અમારી પાસે ખૂબ જ લિમિટેડ બેચ છે. તો વહેલા તે પહેલાના ધોરણે એડમિશન આપવામાં આવશે. તો હરી અપ સ્ટુડન્ટ્સ, આઈ હોપ તમે ઝડપથી આવશો અને તમારું નામ રજીસ્ટર કરી અને તમારા એજ્યુકેશન કારકિર્દીને આગળ વધારશો. થેન્ક યુ.